આજે આપણે એક અંગ્રેજી નિબંધનું ગુજરાતીમાં ભાષાંતર કરશું. નિબંધ છે અ રેની ડે, એક વરસાદી દિવસ. રેની એટલે વરસાદી અને ડે એટલે દિવસ. ઇટ વોઝ ધ લાસ્ટ ડે ઓફ જુલાઈ. જુલાઈ મહિનાનો છેલ્લો દિવસ હતો. લાસ્ટ ડે એટલે છેલ્લો દિવસ. The sky was overcast with heavy black clouds in the morning. સવારના સમયે આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું હતું. The sky was overcast એટલે આકાશ ઘેરાયેલું હતું. સ્કાય એટલે આકાશ અને ઓવરકાસ્ટ એટલે ઘેરાયેલું. With heavy black clouds એટલે કાળા ડિબાંગ વાદળોથી. Clouds એટલે વાદળો. There blew a cool breeze all of a sudden. ત્યાં એકાએક ઠંડો પવન ફૂંકાયો. બ્લ્યુ એટલે ફૂંકાયો અને બ્લ્યુ એ બ્લોનું ભૂતકાળનું રૂપ છે. બ્લો એટલે ફૂંકાવવું અને બ્લ્યુ એટલે ફૂંકાયું. કૂલ એટલે ઠંડુ. બ્રીઝ એટલે પવન. કૂલ બ્રીઝ એટલે ઠંડો પવન. ઓલ ઓફ અ સડન એટલે એકાએક અથવા અચાનક. એટ ફર્સ્ટ ઇટ ડ્રિઝલ્ડ. શરૂઆતમાં ઝરમર વરસાદ પડ્યો. એટ ફર્સ્ટ એટલે શરૂઆતમાં અને ડ્રિઝલ એટલે ઝરમર વરસાદ. સૂન ફોલોડ બાય હેવી રેન. ત્યારબાદ તરત ભારે વરસાદ થયો. ફોલોડ બાય એટલે ત્યારબાદ અને સૂન એટલે તરત અથવા જલ્દી. હેવી રેન એટલે ભારે વરસાદ. After a hot night, the rain in the morning is a fine thing to enjoy. ગરમ રાત પછી સવારમાં વરસાદ પડવો એ આનંદ માટે એક સરસ વસ્તુ છે. After a hot night એટલે ગરમ રાત પછી અથવા તો રાતની ગરમી પછી. The rain in the morning is a fine thing to enjoy. સવારમાં વરસાદ પડવો એ આનંદ માટે એક સરસ વસ્તુ છે. People were in hurry to close the doors and the windows. લોકો દરવાજા અને બારીઓ બંધ કરવા ઉતાવળમાં હતા. People were in hurry એટલે લોકો ઉતાવળમાં હતા. હરી એટલે ઉતાવળ. To close the doors and windows એટલે બારીઓ અને દરવાજા બંધ કરવામાં. Doors એટલે દરવાજા અને windows એટલે બારીઓ. We came out to bath in the rain. અમે વરસાદમાં નહાવા બારે આવ્યા. કેમ આઉટ એટલે બહાર આવ્યા. ટુ બાથ એટલે નહાવા માટે. ઇન ધ રેન એટલે વરસાદમાં. I felt so refreshed after taking the cool natural shower in the rain. વરસાદમાં ઠંડા કુદરતી ફુવારામાં નાહી લીધા પછી હું ખૂબ જ તાજગી અનુભવતો હતો. I felt so refreshed. હું ખૂબ જ તાજગી અનુભવતો હતો. રિફ્રેશ એટલે તાજગી. આફ્ટર ટેકિંગ ધ કૂલ નેચરલ શાવર ઇન ધ રેન. વરસાદમાં ઠંડા કુદરતી ફુવારામાં નાહ્યા પછી, નાહી લીધા પછી. કૂલ નેચરલ શાવર એટલે ઠંડો કુદરતી ફુવારો. નેચરલ એટલે કુદરતી અને શાવર એટલે ફુવારો. ઇટ હેડ બીન રેનિંગ સિન્સ લોંગ 3 hours. છેલ્લા 3 કલાકથી વરસાદ પડી રહ્યો હતો. એવરી મોમેન્ટ લાઇટનિંગ ફ્લેશ્ડ વિથ રોર્સ ઓફ ક્લાઉડ્સ. દરેક ક્ષણે વીજળી વાદળોની ગર્જના સાથે ઝબકતી હતી. એવરી મોમેન્ટ એટલે દરેક ક્ષણે. મોમેન્ટ એટલે ક્ષણ. લાઇટનિંગ એટલે વીજળી. ફ્લેશ એટલે ઝબકવું. વિથ રોર્સ ઓફ ક્લાઉડ્સ એટલે વાદળોની ગર્જના સાથે. રોર એટલે ગર્જના અને ક્લાઉડ્સ એટલે વાદળો. વોટર લોક્ડ હિયર એન્ડ ધેર. અહીં અને ત્યાં પાણી ભરાયા હતા. વોટર લોક્ડ એટલે પાણી ભરાયા હતા. હિયર એન્ડ ધેર એટલે અહીં અને ત્યાં. રોડ્સ ટર્ન્ડ ઇન્ટુ સ્મોલ સ્ટ્રીમ્સ. રસ્તાઓ નાના ઝરણામાં ફેરવાયા હતા. રોડ્સ ટર્ન્ડ એટલે રસ્તાઓ ફેરવાયા હતા. into small streams એટલે નાના ઝરણામાં. There were muddy puddles on the roads.
રસ્તાઓ ઉપર કાદવ કીચડના ખાબોચિયા હતા. મડી એટલે કાદવ કીચડ અને પડલ્સ એટલે ખાબોચિયા. વ્હીકલ્સ સ્ટોપ્ડ પ્લાઇંગ, વાહનોની અવરજવર બંધ થઈ ગઈ. વ્હીકલ્સ એટલે વાહનો અને સ્ટોપ્ડ એટલે બંધ થઈ ગયું. પ્લાઇંગ એટલે અવરજવર. પીપલ ઓન ધ રોડ ટુક શેલ્ટર ઇન અ શોપ ઓર અંડર અ ટ્રી. રસ્તા પરના લોકોએ દુકાનમાં કે ઝાડ નીચે આશરો લીધો. પીપલ ઓન ધ રોડ એટલે રસ્તા પરના લોકો. ટુક શેલ્ટર ઇન અ શોપ ઓર અંડર અ ટ્રી, દુકાનમાં કે ઝાડ નીચે આશરો લીધો. ટુક શેલ્ટર એટલે આશરો લીધો. શેલ્ટર એટલે આશરો અથવા આશ્રય. શોપ એટલે દુકાન અને અંડર અ ટ્રી એટલે ઝાડ નીચે. આઈ કુડ નોટ એટેન્ડ સ્કૂલ ડ્યુ ટુ હેવી રેન. ભારે વરસાદને કારણે હું શાળામાં હાજર રહી શક્યો નહીં. આઈ કુડ નોટ એટેન્ડ સ્કૂલ એટલે હું શાળામાં હાજર રહી શક્યો નહીં. ડ્યુ ટુ હેવી રેન એટલે ભારે વરસાદના કારણે. એટ લાસ્ટ ધ ક્લાઉડ્સ ફ્લોટેડ અવે. અંતે વાદળો દૂર તરી ગયા અથવા તરીને દૂર ચાલ્યા ગયા. ફ્લોટેડ અવે એટલે તરીને દૂર ચાલ્યા ગયા. ફ્લોટ એટલે તરવું. ધ રેન ગ્રેજ્યુઅલી સ્ટોપ્ડ. વરસાદ ધીમે ધીમે બંધ થયો. ગ્રેજ્યુઅલી એટલે ધીમે ધીમે. ધ બ્લુ અપિયર્ડ હિયર એન્ડ ધેર ઇન ધ સ્કાય. આકાશમાં અહીં અને ત્યાં વાદળી રંગ દેખાયો. અપિયર એટલે દેખાવું. પીપલ નાઉ કેમ આઉટ વિથ શોપિંગ બેગ્સ. લોકો હવે શોપિંગ બેગ સાથે બહાર આવ્યા. કેમ આઉટ એટલે બહાર આવ્યા. પોન્ડ્સ, કેનાલ્સ એન્ડ ટેન્ક્સ લુકડ ઓવરફ્લોવિંગ. તળાવો, નહેરો અને ટાંકીઓ છલકાતા દેખાતા હતા. પોન્ડ્સ એટલે તળાવો, કેનાલ્સ એટલે નહેરો અને ટેન્ક્સ એટલે ટાંકીઓ. ઓવરફ્લોવિંગ એટલે છલકાવવું. લિટલ ચિલ્ડ્રન સ્ટાર્ટેડ ફ્લોટિંગ ધેર પેપરમેડ બોટ્સ ઓન ધ વોટર. નાના બાળકો તેમની કાગળની બનેલી હોડીઓ પાણી પર તરાવવા લાગ્યા. લિટલ ચિલ્ડ્રન એટલે નાના બાળકો. ચિલ્ડ્રન એટલે બાળકો. સ્ટાર્ટેડ ફ્લોટિંગ એટલે તરાવવા લાગ્યા. પેપરમેડ બોટ્સ એટલે કાગળની બનેલી હોડીઓ. બોટ એટલે હોડી. ધ ટ્રીઝ બિગેન ટુ શાઇન. વૃક્ષો ચમકવા લાગ્યા. શાઇન એટલે ચમકવું. બર્ડ્સ ચર્પ્ડ મેરીલી ઓન ધ ટ્રીઝ. વૃક્ષો ઉપર પક્ષીઓ આનંદથી કલરવ કરતા હતા. બર્ડ્સ એટલે પક્ષીઓ. ચર્પ એટલે કિલકિલાટ કરવો અથવા કલરવ કરવો. મેરીલી એટલે આનંદથી. ફ્રોગ્સ સ્ટાર્ટેડ ક્રોકિંગ ટુ વેલકમ ધ રેઇન આફ્ટર ધ સમર હીટ. ઉનાળાની ગરમી બાદ વરસાદને આવકારવા દેડકાઓ ડ્રાઉં ડ્રાઉં કરવા લાગ્યા. ધ ફ્રોગ સ્ટાર્ટેડ ક્રોકિંગ એટલે દેડકાઓ ડ્રાઉં ડ્રાઉં કરવા લાગ્યા. ક્રોક એટલે ડ્રાઉં ડ્રાઉં કરવું. ટુ વેલકમ ધ રેઇન એટલે વરસાદને આવકારવા. વેલકમ એટલે આવકારવું અથવા તો સ્વાગત કરવું. આફ્ટર ધ સમર હીટ એટલે ઉનાળાની ગરમી બાદ, ઉનાળાની ગરમી પછી. સમર એટલે ઉનાળો અને હીટ એટલે ગરમી. ડસ્ટ એન્ડ ડર્ટ ગોટ વોશ્ડ. ધૂળ અને ગંદકી ધોવાઈ ગઈ. ડસ્ટ એટલે ધૂળ અને ડર્ટ એટલે ગંદકી. ગોટ વોશ્ડ એટલે ધોવાઈ ગઈ. વોશ એટલે ધોવું. એન્ડ નેચર લુકડ રિફ્રેશિંગ. અને પ્રકૃતિ તાજગી ભરી દેખાઈ. નેચર એટલે પ્રકૃતિ અને રિફ્રેશિંગ એટલે તાજગી ભર્યું. ધ ફ્લાવર્સ લુકડ બ્યુટીફુલ. ફૂલો સુંદર દેખાતા હતા. ફ્લાવર્સ એટલે ફૂલો. બ્યુટીફુલ એટલે સુંદર. અ રેઇનબો વોઝ સીન બ્રાઇટ ઇન ધ મોર્નિંગ સ્કાય. સવારના આકાશમાં મેઘધનુષ્ય તેજસ્વી દેખાતું હતું. રેઇનબો એટલે મેઘધનુષ્ય. બ્રાઇટ એટલે તેજસ્વી. A rainy morning is a grand view.
વરસાદી સવાર એ એક ભવ્ય દ્રશ્ય છે અથવા ભવ્ય નજારો છે. રેઇની મોર્નિંગ એટલે વરસાદી સવાર. ગ્રાન્ડ એટલે ભવ્ય અને વ્યૂ એટલે દ્રશ્ય અથવા નજારો. ઇટ ઇઝ રિફ્રેશિંગ એન્ડ પ્લીઝન્ટ. તે તાજગી ભર્યું છે અને સુખદ છે. રિફ્રેશિંગ એટલે તાજગી ભર્યું અને પ્લીઝન્ટ એટલે સુખદ. એટ ધ બ્રેકફાસ્ટ વી એન્જોયડ પકોડાસ વિથ અ હોટ ટી. નાસ્તામાં અમે ગરમા ગરમ ચા સાથે પકોડાનો આનંદ લીધો. બ્રેકફાસ્ટ એટલે સવારનો નાસ્તો. વી એન્જોયડ પકોડાસ એટલે અમે પકોડાનો આનંદ લીધો. વિથ અ હોટ ટી એટલે ગરમ ચા સાથે. ઓવરઓલ ઇટ વોઝ અ ફાઇન એક્સપિરિયન્સ ફોર મી. એકંદરે તે મારા માટે સારો અનુભવ હતો. ઓવરઓલ એટલે એકંદરે. એક્સપિરિયન્સ એટલે અનુભવ. થેન્ક યુ મિત્રો. મારા વિડીયોઝ તમને પસંદ આવે તો મારા વિડીયોઝને જરૂરથી લાઇક કરી અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ.